વેલકમ ફ્રેન્ડ્સ, જેકે ફિનટેકમાં ફરી બધાનું સ્વાગત છે. હાલ આપણે જ્યારે 2023-24ના અંતિમ તબક્કામાં છીએ ત્યારે ટેક્સ પ્લાનિંગ બાબતે વિચારવું ખૂબ જરૂરી છે. આથી જ આપણે એક એવા વ્યક્તિનું ઉદાહરણ લેવાના છીએ જેની સેલેરી 15 થી 16 લાખ રૂપિયા છે અને તે કઈ રીતે પોતાનો ટેક્સ ઝીરો કરી શકે છે. હા મિત્રો, એવું જરૂરી નથી કે બધા અહીંયા ટેક્સ ઝીરો કરી શકશે, કારણ કે દરેક વ્યક્તિની એક્ઝમ્પશન અને ડિડક્શનની સિચ્યુએશન અલગ અલગ હોય છે. પરંતુ આપણો આ વિડીયોનો એકમાત્ર ઉદ્દેશ એવો છે કે દરેક વ્યક્તિ પોતાને મળતા દરેક એક્ઝમ્પશન અને ડિડક્શન વિશે જાણે અને જાગૃત બને. સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ન્યૂ રેજીમ અને ઓલ્ડ રેજીમની. ગયા બજેટમાં ગવર્મેન્ટે જે ન્યૂ રેજીમ બહાર પાડી છે તેના પછી આપણા માટે જાણવું ખૂબ જરૂરી બની ગયું છે કે કઈ રેજીમમાં આપણને સૌથી વધારે ટેક્સ બેનિફિટ મળી શકે છે. તો અહીંયા એક મેં કોષ્ટક બનાવેલું છે જેમાં એક બાજુ છે ટેક્સેબલ ઇન્કમ અને બીજી બાજુ છે આડી કોલમમાં ડિડક્શન, એટલે કે કેટલી તમારી ટેક્સેબલ ઇન્કમ છે અને કેટલું તમે ડિડક્શન લઈ શકો છો તેના પરથી તમે નક્કી કરી શકો છો કે કઈ રેજીમ તમારા માટે સૌથી સારી સાબિત થશે. જેમ કે તમારી ઇન્કમ 8 લાખ છે અને તમે 1.5 લાખનું ડિડક્શન લઈ શકવાની સ્થિતિમાં છો તો પછી તમારે નવી રેજીમ પ્રમાણે ઓછામાં ઓછો ટેક્સ આપવાનો થશે. અને જો તમે 2,12,500 જેટલું ડિડક્શન મેળવી શકો છો તો પછી તમારે જૂની રેજીમ પ્રમાણે જો તમે સિલેક્શન આપશો તો તમારે ઓછામાં ઓછો ટેક્સ ભરવો પડશે. આમ તમારી ઇન્કમ અને ડિડક્શન પ્રમાણે આ કોષ્ટકનો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો અને તમારે કઈ રેજીમમાં સૌથી વધારે બેનિફિટ થઈ શકે છે તે પણ તમે જાણી શકો છો. હવે આપણે એક વ્યક્તિનું ઉદાહરણ લઈને આપણે એક્ઝમ્પશન અને ડિડક્શનને સમજવાનો પ્રયત્ન કરવાના છીએ. આ પહેલાં તમે આપણી ચેનલ જેકે ફિનટેકને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન દબાવી દો કે જેથી આવા જ માહિતીસભર વિડીયોની નોટિફિકેશન તમને સરળતાથી મળી શકે. કારણ કે આપણી ચેનલમાં આપણે ફાઇનાન્સ ક્ષેત્રના અલગ અલગ વિષયો, તે પછી પર્સનલ ફાઇનાન્સ હોય, ઇન્વેસ્ટમેન્ટ હોય કે પછી ઇન્સ્યોરન્સ હોય કે પછી ટેક્સેશન હોય, આ બધાને લગતા વિડીયો આપણે દર અઠવાડિયે અપલોડ કરતા હોય છે. આથી જો તમે નોટિફિકેશન બટન ઉપર ઓલ પર ક્લિક કરેલો છે તો નવો વિડીયો અપલોડ થાય તેની સાથે તમને નોટિફિકેશન મળી શકશે અને તમે તમારા ફાઇનાન્શિયલ નોલેજમાં ઉત્તરોત્તર વધારો પણ કરી શકશો. હવે આપણે ઉદાહરણની વાત કરીએ જેમાં સૌથી પહેલાં વાત કરવાના છે આપણે ઓલ્ડ ટેક્સ રેજીમ પ્રમાણે આપણને ક્યાં ક્યાં ડિડક્શન મળી શકશે. હવે આપણે આપણા ઉદાહરણમાં વાત કરવાના છીએ રમેશની, જે તમને બધાને અત્યારે હાઈ કરી રહ્યો છે, જેનું એન્યુઅલ સીટીસી 16 લાખ છે. સીટીસી એટલે તમને ખબર જ હશે કે કોસ્ટ ટુ કંપની, એટલે કે તમને નોકરી ઉપર રાખવા માટે કંપનીને કેટલી કોસ્ટ પડે છે તેના ઉપરથી તમારું પેકેજ નક્કી થતું હોય છે. હવેના નવા નિયમ પ્રમાણે બેઝિક સેલેરી એન્યુઅલ સીટીસીના ઓછામાં ઓછા 50% હોવું જોઈએ. આથી અહીંયા મનોજનો ધારો કે બેઝિક સેલેરી 8 લાખ છે. હવે આપણે એન્યુઅલ સીટીસીમાંથી સૌથી પહેલાં વાત કરીશું બેઝિક એક્ઝમ્પશન, જે છે એમ્પ્લોયર તરફથી ઈપીએફમાં જે કોન્ટ્રીબ્યુશન આપવામાં આવે છે તે આપણા બેઝિકના 12% હોય છે અને 7.5 લાખની એમાં લિમિટ પણ હોય છે. આથી 8 લાખના 12% એટલે કે 96,000 સૌથી પહેલાં બાદ થશે. આથી ગ્રોસ સેલેરી થશે 15,04,000. હવે આપણે અંડર સેક્શન 10માં આપણને જે એક્ઝમ્પશન મળે છે તેની વાત કરીએ તો સૌથી મહત્વનું એક્ઝમ્પશન છે હાઉસ રેન્ટ એલાઉન્સ, એટલે કે HRA. આમાં 3 કન્ડિશન હોય છે કે મિનિમમ તમને કંપનીમાંથી જેટલું HRA મળે છે તે, અથવા તો તમારું રેન્ટ જે છે તેમાંથી તમારા બેઝિક પ્લસ ડીએના 10% લેસ કરવાના છે. તે જે એમાઉન્ટ થાય છે તે અહીંયા ડીએનું ફૂલ ફોર્મ થાય છે ડીએલએસ એલાઉન્સ, એટલે કે જે મોંઘવારી ભથ્થું મળતું હોય છે તે, જે મોટાભાગે સરકારી અધિકારીઓને જ મળતું હોય છે. અને ત્યાર પછીનો થર્ડ કન્ડિશન છે તમારા બેઝિક પ્લસ ડીએના 40% જો તમે નોન મેટ્રો સિટીમાં રહેતા હોય તો. અને જો તમે મેટ્રો સિટીમાં રહો છો એટલે કે મુંબઈ છે, દિલ્હી છે, ચેન્નઈ છે અથવા તો કોલકાતા છે, આ 4 સિટીમાંથી કોઈ એક સિટીમાં તમે નોકરી કરો છો તો તમને બેઝિક પ્લસ ડીએના 50%. હવે આ 3 જે રકમ થાય છે તેમાંથી જે સૌથી ઓછી હોય છે તે તમને HRA તરીકે અહીંયા એક્ઝમ્પશન મળે છે. હવે અહીંયા હું તમને એક ટીપ આપવા માગું છું કે તમે જો અત્યારે જે ઘરમાં રહો છો તે તમારા માતા પિતાના નામે છે અને આ સિટીમાં તમારો કોઈ મકાન નથી તો પછી તમે તમારા માતા પિતા કે જે ઓછા ટેક્સ સ્લેબમાં હોય તો તેને પણ તમે રેન્ટ ચૂકવી શકો છો અને આ HRA ક્લેમ કરી શકો છો. આપણા કિસ્સામાં અહીંયા રમેશને 3,20,000 ડિડક્શન મળે છે. હવે ત્યાર પછીનું આવે છે ચિલ્ડ્રન એજ્યુકેશન એલાઉન્સ, જે 2 કિડ માટે દર મહિને 200 લેખે મળે છે, એટલે કે અહીંયા 2400 મળે છે. ત્યાર પછીનું ડિડક્શન છે ચિલ્ડ્રન હોસ્ટેલ એલાઉન્સ, જે પણ 2 કિડને જ મળે છે, દર મહિને 300 લેખે, એટલે દર મહિને 600 લેખે. આખા વર્ષમાં તમને 7200 રૂપિયા અહીંયા પણ તમને ડિડક્શન મળે છે. ત્યાર પછીનું એક્ઝમ્પશન આવે છે LTA બાબતે, એટલે કે લીવ ટ્રાવેલ આસિસ્ટન્સ, જે તમને 4 વર્ષમાં 2 વખત મળી શકે છે. અહીંયા એમ્પ્લોયર દ્વારા જે LTA મળે છે તેનાથી તમે જે ટ્રાવેલિંગમાં ખર્ચ કરો છો, એટલે કે પછી તે એરફેર હોય, ટ્રેનનો ફેર હોય કે પછી તમે બાય રોડ જતા હોય અને પેટ્રોલને લગતો કોઈ LTA તમને મળે છે તો તેમાંથી તમે ક્લેમ કરી શકો છો 4 વર્ષમાં 2 વખત. એટલે કે પરિવાર સાથે તમે કોઈ જગ્યાએ ફરવા જાઓ છો અને તેમાં જે ફ્લાઇટની ટિકિટો થાય છે આ બધી તમે LTAમાં ક્લેમ કરી શકો છો. આ કિસ્સામાં આપણે 50,000 સુધી LTA લીધેલું છે. અહીંયા એક બાબત ધ્યાનમાં રાખવી ખૂબ જરૂરી છે કે LTAમાં તમે હોટલનો એક્સપેન્સ છે અથવા તો રિસોર્ટનું જે ભાડું હોય છે
તેની ચૂકવણી કરો છો તે એલટીએમાં સામેલ કરવામાં નથી આવતું. ફક્ત મુસાફરીને લગતો જે ખર્ચ હોય છે તેને જે એલટીએનું ડિડક્શન મળે છે. ત્યાર પછીનું એક્ઝમ્પશન આવે છે રીઇમ્બર્સમેન્ટ બાબતે. એટલે કે ઘણી કંપનીઓમાં લોકોને મિલના કૂપન મળતા હોય છે. ઇન્ટરનેટ અથવા મોબાઈલનું બિલ કંપની દ્વારા ચૂકવાતું હોય છે. ઓફિસે આવવા અને જવા માટે કાર લીઝની પણ ફેસિલિટી આપવામાં આવતી હોય છે, અથવા તો યુનિફોર્મ ને આ બધાની પણ ફેસિલિટી આપવામાં આવતી હોય છે. તો આ બધાનું તમે અહીંયા એક્ઝમ્પશન પણ મેળવી શકો છો. જો કે આપણા કિસ્સામાં આપણે લીધેલું નથી, કારણ કે ઘણી કંપનીઓ પણ આવી ફેસિલિટી નથી પણ આપવામાં આવતી. તો હવે આટલું આપણે એક્ઝમ્પશન બાદ કર્યા પછી આપણી નેટ સેલેરી આવે છે 11,24,400. હવે આપણે આમાંથી ડિડક્શન બાદ કરવાના છીએ. તો સૌથી પહેલું ડિડક્શન આવે છે સ્ટાન્ડર્ડ ડિડક્શન, જેના માટે આપણે કંઈ કરવાની જરૂર હોતી નથી. 50,000નું સ્ટાન્ડર્ડ ડિડક્શન દરેક વ્યક્તિને મળી શકે છે. ત્યાર પછીનું ડિડક્શન આવે છે 24B ઇન્ટરેસ્ટ ઓન હોમ લોન બાબતે. આ ડિડક્શન સૌથી વધારે મહત્વનું અને સૌથી વધારે સમજવા જેવું છે, કારણ કે આ ડિડક્શન સેલ્ફ ઓક્યુપાઈડ પ્રોપર્ટી માટે જ મળતું હોય છે. પરંતુ જો તમે જે શહેરમાં નોકરી કરો છો તે શહેરમાં તમારું મકાન નથી અને બીજા શહેરમાં છે, એટલે કે ધારો કે તમે અમદાવાદમાં નોકરી કરો છો પરંતુ તમારું મકાન અમદાવાદમાં નથી પરંતુ સુરતમાં છે, તો આવા કિસ્સામાં જે અમદાવાદમાં તમે રહો છો અને રેન્ટ ચૂકવો છો તેનું તમે HRA તરીકે ક્લેમ કરી શકો છો. અને જે સુરતમાં પ્રોપર્ટી છે તેને તમે લેટ આઉટ પ્રોપર્ટી તરીકે બતાવીને તેમાંથી જે તમે રેન્ટ કમાવ છો, અથવા તો તમારે નોશન રેન્ટ તો બતાવવું જ પડે છે. ઇન્કમટેક્સના રૂલ પ્રમાણે જો ખાલી પ્રોપર્ટી હોય તો પણ તમારે તેની ઇન્કમ તો બતાવવી જ પડે છે. આ રેન્ટમાંથી તમને પ્રોપર્ટી ટેક્સ બાદ મળે છે અને 30% રેન્ટ તમારા મેન્ટેનન્સ પેટે પણ તમે બાદ લઈ શકો છો. અને આ બધામાંથી તમારે હોમ લોનનું જે ઇન્ટરેસ્ટ ચૂકવો છો સુરત ખાતેની પ્રોપર્ટીમાંથી તે પણ તમે લેસ કરી શકો છો. હવે આ બધું કેલ્ક્યુલેશન કરતા જો અમાઉન્ટ માઇનસમાં આવે છે તો તે તમે 2 લાખ સુધી 24B હેઠળ તમે ડિડક્શન પણ મેળવી શકો છો. હવે ત્યાર પછીનું ડિડક્શન આવે છે સેક્શન 80C નું, જે સૌથી વધારે પોપ્યુલર છે અને આપણે લેવું જ જોઈએ. જેમાં EPF, PPF છે, ઇક્વિટી લિંક સેવિંગ સ્કીમ છે, ELSS મ્યુચ્યુઅલ ફંડ છે, યુલિપ પ્લાન છે, અથવા તો લાઈફ ઇન્સ્યોરન્સનું કોઈ પ્રીમિયમ તમે ભરો છો, અથવા તો તમારા સંતાનોના ટ્યુશન ફી પેટે જે રકમ ચૂકવો છો. તમે જો નવું મકાન લીધેલું છે તો તેનું સ્ટેમ્પ ડ્યુટી અને રજિસ્ટ્રેશન ફી પણ અહીંયા મળી શકે છે. ત્યાર પછી પોસ્ટની વિવિધ સ્કીમો છે, જેમ કે સુકન્યા સમૃદ્ધિ યોજના છે, નેશનલ સેવિંગ સર્ટિફિકેટ છે, પોસ્ટની FD છે, અથવા તો નેશનલ પેન્શન સ્કીમમાં તમને 80CCD 1A હેઠળ 1.5 લાખ સુધીની મર્યાદામાં તમે ડિડક્શન પણ મેળવી શકો છો. ત્યાર પછીનું ડિડક્શન આવે છે NPS બાબતે 80CCD 1B, જેની ચર્ચા આપણે NPSનો જે વિડીયો બનાવેલો તેમાં પણ કરેલી, જેમાં તમે 1.5 લાખ ઉપરાંતનું 50,000નું ડિડક્શન તમે NPSમાં એક્સ્ટ્રા ઇન્વેસ્ટમેન્ટ કરીને મેળવી શકો છો. ત્યાર પછીનું ડિડક્શન છે 80CCD 2 હેઠળ, જે એમ્પ્લોયર દ્વારા NPSમાં કોન્ટ્રીબ્યુશન આપવામાં આવે છે તે 10% અને 14%ની લિમિટમાં તમને 7.5 લાખ સુધીનું ડિડક્શન મળી શકે છે. અહીંયા જે 10% છે તે નોન ગવર્મેન્ટ એમ્પ્લોય માટે છે અને 14% છે એ ગવર્મેન્ટ એમ્પ્લોય માટે છે. એટલે કે અહીંયા 8 લાખ આપણી બેઝિક પ્લસ DA છે. આથી આપણને અહીંયા 80,000નું ડિડક્શન મળી શકશે. ત્યાર પછીનું ડિડક્શન છે 80D, એટલે કે મેડિકલ ઇન્સ્યોરન્સ, એટલે કે મેડિક્લેમ માટે જે આપણે પ્રીમિયમ ભરીએ છીએ તેનું ડિડક્શન આપણે 25,000 સુધીનું મળી શકે છે. અહીંયા જો આપણે આપણા પેરેન્ટ્સનું પણ પ્રીમિયમ ભરીએ છીએ તો એક્સ્ટ્રા 50,000 પણ મળી શકે છે. એટલે કે ટોટલ ડિડક્શન આપણું 75,000 સુધી જઈ શકે છે. પરંતુ અહીંયા રમેશના કિસ્સામાં આપણે એવું એઝ્યુમ કરેલું છે કે મનોજ તેના ફેમિલીનો ફ્લોટર વીમો લીધેલો છે અને તેનું પ્રીમિયમ તે 25,000 ચૂકવે છે. આથી 25,000 સુધીનું તે 80Dમાં ડિડક્શન લે છે. હવે ડિડક્શનમાં ત્યાર પછીનો સેક્શન આવે છે 80E, જે છે એજ્યુકેશન લોન ઉપર જે ઇન્ટરેસ્ટની ચૂકવણી કરીએ છીએ તે આપણને આ સેક્શન હેઠળ કોઈ પણ મર્યાદા વિના આપણને મળે છે. એટલે કે ગમે એટલું આપણે ઇન્ટરેસ્ટ ચૂકવીએ તે બધું આપણને અહીંયા ડિડક્શન મળી જાય છે. અહીંયા જે એજ્યુકેશન લોનનો આપણે ઇન્ટરેસ્ટ ચૂકવીએ છીએ તે આપણા માટે પણ હોઈ શકે, આપણા સ્પાઉસ માટે પણ હોઈ શકે, અથવા તો આપણા સંતાનોના ઉચ્ચ અભ્યાસ માટે આપણે એજ્યુકેશન લોન લીધેલી હોય તો તેનું પણ આપણે અહીંયા ડિડક્શન મળી શકે છે. આપણા કિસ્સામાં અહીંયા આપણે 50,000 લીધેલું છે. ત્યાર પછીનો સેક્શન આવે છે 80EEB, જે સ્પેશિયલ ઇલેક્ટ્રિક વ્હીકલ માટે જે આપણે લોન લઈએ છીએ તેનું ડિડક્શન આપણને મળે છે. પરંતુ અહીંયા એક શરત છે ગવર્મેન્ટની કે 2019 થી 2023 સુધી જે લોન લીધેલી હોય છે તેનું જો આપણને 1.5 લાખ સુધીનું ડિડક્શન મળે છે, જેની ચર્ચા આપણે ઇલેક્ટ્રિક વ્હીકલનો જે વિડીયો બનાવેલો તેમાં પણ કરેલી. અહીંયા આપણે ડિડક્શન ફક્ત 50,000 જ લીધેલું છે. હવે આ બધું ડિડક્શન આપણે આપણી નેટ સેલેરી જે 11,24,400 હતી એક્ઝમ્પશનને બાદ કર્યા પછીની, તેમાંથી બાદ કરીશું તો આપણે 4,69,400 રૂપિયા થશે, જેના ઉપર રમેશે એક કાણી પાઈ પણ ટેક્સ ચૂકવવાનો થતો નથી. પરંતુ આપણે જે પહેલા પણ ચર્ચા કરી કે આ બધા જ ડિડક્શન લેવા બધા માટે શક્ય નથી હોતા, પરંતુ આપણા માટે જે વધારેમાં વધારે ડિડક્શન લઈ શકીએ છીએ તેટલો આપણને ટેક્સમાં બેનિફિટ થઈ શકે તે જ આ વિડીયોનો આપણો એકમાત્ર ઉદ્દેશ પણ રહ્યો હતો. હવે આપણે વાત કરીએ ટેક્સ સ્લેબની કે ઓલ્ડ ટેક્સ સ્લેબ છે તેમાં કઈ રીતે ટેક્સ લાગે છે. તો અહીંયા જે ઇન્કમનો સ્લેબ છે તે 2.5 લાખ સુધી આપણે કોઈ ટેક્સ ભરવાનો થતો નથી. 2.5 લાખથી 5 લાખ સુધી આપણે 5%ના દરે ટેક્સ આપવાનો થાય છે. 5 લાખથી 10 લાખ સુધી 10%, અને 10 લાખ કરતાં વધારે જે આપણી ઇન્કમ હોય છે તેની ઉપર આપણે 30% ટેક્સ આપવાનો થાય છે. પરંતુ જો આપણી ઇન્કમ 5 લાખ કરતાં ઓછી હોય છે તો આપણને ગવર્મેન્ટ દ્વારા 87A હેઠળ 12,500નું ટેક્સ રિબેટ આપવામાં આવે છે. આથી જ રમેશના કિસ્સામાં જે ઇન્કમ 4,69,000 છે તેમ છતાં આપણે કોઈ પણ ટેક્સ ભરવાનો નથી થતો. હવે આપણે વાત કરીએ ન્યૂ ટેક્સ સ્લેબની, જેમાં 3 લાખ સુધી આપણે કોઈ ટેક્સ ભરવાનો નથી થતો. 3 લાખથી 6 લાખ સુધી 5% ટેક્સ આપવાનો થાય છે.
6 લાખથી 9 લાખ સુધી 10% ટેક્સ લાગે છે, 9 થી 12માં 15% ટેક્સ લાગે છે, અને 12 લાખથી 15 લાખ સુધી આપણે 20% ટેક્સ આપવાનો થાય છે. અને જે આપણી ઇન્કમ 15 લાખ કરતાં વધી જાય છે તો આપણે 30% દરે ટેક્સ આપવાનો થાય છે. આમાં આપણે અહીંયા જોઈશું તો ખબર પડશે કે આપણને નવી ટેક્સ રેજીમમાં ટેક્સ રેટના બાબતમાં તો ખૂબ ફાયદો થાય છે, કારણ કે 15 લાખ ઉપરની ઇન્કમ ઉપર જ આપણે 30% ટેક્સ આપવાનો થાય છે, જ્યારે જૂની રેજીમમાં તો આપણે 10 લાખ ઉપર જ 30% આપવાનો થતો હતો. પરંતુ જો આપણે નવી ટેક્સ રેજીમ પસંદ કરીએ છીએ તો તેમાં ડિડક્શનની રેન્જ ખૂબ નેરો થઈ જાય છે, એટલે કે ખૂબ ઓછા ડિડક્શન આપણને મળે છે. આથી હવે આપણે વાત કરીએ કે નવી ટેક્સ રેજીમમાં આપણને ક્યાં ક્યાં ડિડક્શન મળે છે અને આપણે કેટલી ઇન્કમ હોય તો નવી ટેક્સ રેજીમ પ્રમાણે આપણે 0 ટેક્સ થાય છે. જેમાં આપણે ઉદાહરણ લેવાના છે સુરેશની જે કલિંગ સુનેનાનું, જેનું એન્યુઅલ CTC 15 લાખ છે, એટલે કે તેની બેઝિક સેલરી ઓછામાં ઓછી 7.5 લાખ તો હોવાની જ. જેમાંથી સૌથી પહેલું એક્ઝમ્પશન જે ઓલ્ડ ટેક્સ રેજીમમાં પણ આપણને મળતું હતું તે લેસ થશે. જે છે એમ્પ્લોયર જે EPFમાં કોન્ટ્રીબ્યુશન આપે છે તે બેઝિકના 12% 7.5 લાખ સુધી, એટલે આપણા કિસ્સામાં બેઝિક અહીંયા 7.5 લાખ છે. આથી 90,000 અહીંયા બાદ આપણને મળશે. આથી ગ્રોસ સેલરી 14,10,000 થશે. ત્યાર પછી વાત આવે છે અંડર સેક્શન 10માં જે ઓલ્ડ ટેક્સ રેજીમમાં આપણને એક્ઝમ્પશન મળતા હતા, તે પછી HRA હોય, LT હોય કે પછી ચિલ્ડ્રન એજ્યુકેશનને લગતા જે એજ્યુકેશન અને હોસ્ટેલના એલાઉન્સ મળતા હતા તે છે, કે પછી રિએમ્બર્સમેન્ટ છે. આમાંથી કોઈ પણ એક્ઝમ્પશન આપણને નવી ટેક્સ રેજીમમાં નથી મળતા. કેટલાક ડિડક્શન આપણને મળે છે જેની ચર્ચા કરીએ. જેમાં સૌથી પહેલાં છે સ્ટાન્ડર્ડ ડિડક્શન, જે 50,000 આપણને જૂની અને નવી એમ બંને રેજીમમાં આપણને મળે છે. અને ત્યાર પછી છે 80CCD2 હેઠળ જે એમ્પ્લોયર દ્વારા આપણા NPSમાં કોન્ટ્રીબ્યુશન આપવામાં આવે છે તે પણ આપણે અહીંયા લઈ શકીએ છીએ, જે આપણા કેસમાં અહીંયા 10% લેખે 75,000 મળશે. હવે ટેક્સેબલ ઇન્કમનું કેલ્ક્યુલેશન કરીએ તો અહીંયા 12,85,000 જેટલી આપણી ટેક્સેબલ ઇન્કમ આવે છે, જેની ઉપર સારો એવો આપણે ટેક્સ આપવાનો થશે. એની ઉપર આપણે કેટલો ટેક્સ આપવાનો થાય છે તે તમારે નીચે કોમેન્ટ બોક્સમાં કેલ્ક્યુલેશન કરીને જણાવવાનું છે. હવે વાત કરીએ કે આપણે કેટલી ઇન્કમ હોય તો નવી ટેક્સ રેજીમ પ્રમાણે આપણે 0 ટેક્સ આપવાનો થાય છે. આનું કેલ્ક્યુલેશન મેં પહેલેથી જ કરી રાખેલું છે. અને જો આપણું એન્યુઅલ CTC 8,40,000 હશે તો આપણે 0 ટેક્સ થશે. તે આ રીતે કે 8,40,000માંથી આપણું EPFનું એમ્પ્લોયર કોન્ટ્રીબ્યુશન 50,400 બાદ થશે, એટલે કે 7,89,400 આપણે ગ્રોસ સેલરી આવશે. ત્યાંમાંથી આપણે સ્ટાન્ડર્ડ ડિડક્શન 50,000 અને 80CCD2નું 42,000 ડિડક્શન બાદ કરીશું તો આપણી નેટ સેલરી કે જે આપણી ભાઈ ટેક્સેબલ ઇન્કમ બને છે તે 6,97,600 થશે. આથી આપણું 87A હેઠળનું જે રિબેટ મળે છે નવી ટેક્સ રેજીમમાં 25,000 સુધીનું, તેને આપણે બાદ કરીશું તો આપણે 0 ટેક્સ આપવાનો થશે. આમ નવી ટેક્સ રેજીમમાં ટેક્સ સેવિંગ ઓપ્શન ખૂબ ઓછા થઈ જાય છે. તેની સામે ગવર્મેન્ટે ટેક્સનો રેટ પણ ઘટાડી દીધેલો છે. આથી તમારી ઇન્કમ અને ડિડક્શન પ્રમાણે કઈ રેજીમ તમારા માટે શ્રેષ્ઠ બનશે તે તમે કોમેન્ટ સેક્શનમાં જણાવશો. હવે અહીંયા એક પ્રશ્નની ચર્ચા કરવી ખૂબ જરૂરી છે કે ગવર્મેન્ટ આપણને કેટલી વખત એક સ્કીમમાંથી બીજી સ્કીમમાં, એટલે કે નવી રેજીમમાંથી જૂની રેજીમમાં અથવા તો જૂની રેજીમમાંથી નવી રેજીમમાં આપણને સ્વિચ થવાનો ઓપ્શન આપે છે. તો જો તમે ફક્ત સેલેરીની ઇન્કમ જ ધરાવતા હો અને ITR 1 જ ફાઇલ કરતા હો તો તમે દર વર્ષે નક્કી કરી શકો છો કે તમારે કઈ રેજીમમાં જવું છે. પરંતુ જો તમે સેલેરી સિવાયની ઇન્કમ ધરાવો છો, તમે કેપિટલ ગેઇનની ઇન્કમ ધરાવો છો, અથવા તો એક કરતાં વધારે પ્રોપર્ટીની રેન્ટની ઇન્કમ ધરાવો છો, અથવા તો તમે કોઈ બિઝનેસ કરો છો, તો તમને ફક્ત એક વખત જ ઓપ્શન મળે છે. હાલ તો ન્યૂ રેજીમને ડિફોલ્ટ કરી દેવામાં આવેલી છે. અને જો તમે ઓલ્ડ રેજીમમાં જવા માગો છો તો ફોર્મ 10IEA ભરવાનું થાય છે, જે તમારે ITR ફાઇલ કરતાં પહેલાં ભરી દેવું પડશે. અને જો તમે એક વખત જૂની રેજીમમાં જાઓ છો અને ત્યાર પછી ફરી પાછા નવી રેજીમમાં આવો છો તો તેવા કિસ્સામાં ઓલ્ડ ટેક્સ રેજીમનો રસ્તો તમારા માટે કાયમ માટે બંધ થઈ જશે અને હંમેશા તમારે ન્યૂ ટેક્સ રેજીમ પ્રમાણે તમારું ટેક્સનું કેલ્ક્યુલેશન કરવાનું રહેશે. આમ ગવર્મેન્ટ દ્વારા ફક્ત એક જ વખત સ્વિચ કરવાનો ઓપ્શન આપવામાં આવે છે. મને એવો વિશ્વાસ છે કે આ વિડીયોથી તમને સારો એવો ટેક્સ ગાઈડન્સ મળી રહેશે. આથી આ વિડીયો તમારા સુધી નહીં રાખીને તમારા સ્વજનો અને મિત્રો વચ્ચે વધારેમાં વધારે શેર કરો કે જેથી બધા જ પોતાના ટેક્સ સેવિંગ બેનિફિટ વિશે જાગૃત બને અને જાણે. જે આ વિડીયોનો આપણો એકમાત્ર ઉદ્દેશ રહ્યો છે, જે ઉદ્દેશ તમે આપણો પૂરો કરશો તેવી હું નમ્ર આશા રાખું છું. હવે મળશું એક નવા ફાઇનાન્શિયલ વિડીયો સાથે, નવા ફાઇનાન્શિયલ ટોપિક સાથે. ત્યાં સુધી જો તમે JK ફિનટેકને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન દબાવીને ઓલ નોટિફિકેશન ઉપર ક્લિક આપી દો કે જેથી આવનારા ફાઇનાન્શિયલ વિડીયો નોટિફિકેશન તમને સરળતાથી મળી શકે. હેવ અ ગુડ ડે, હેવ અ પ્રોસ્પરસ ડે. થેન્ક્સ ફોર વોચિંગ. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.